नमस्कार विद्यार्थी मित्रों, विद्यार्थी मित्रों, लसा अने गुस्साना भाग एक में आपणे लसा अने गुस्साना बेजिक कॉन्सेप्ट विषे समझ्या। जो कोई विद्यार्थी आ भाग एक ना जोयो होय तो एना विडियो की लिंक डिस्क्रिप्शन में आपेली छे। आजे भाग बे में लसाना अगाउनी कॉम्पिटिटिव एक्जाम में पूछायेला तथा तेना जेवा बीजा प्रश्नों आपणे सॉल्व करीशुं। तो एनी पहेला आपणे सौ प्रथम लसा शोधवानी रीत समझी लईए। लसा शोधवानी बे रीतो छे, एमांनी प्रथम रीत छे अविभाज्य संख्यानी रीत। आ रीतनी अंदर शुं करवानुं छे, आ रीतनी अंदर जे पण संख्यानो लसा शोधवानो होय एने सौ प्रथम अविभाज्य संख्याओना गुणाकारना स्वरूपमां लखवानुं अने एनी मददथी आपणे एनो लसा शोधवानो। आ आपणे एक उदाहरण द्वारा समजीए। धारो के बे संख्याओ छे, एक बार अने बीजी छे अढार। आनो आपणे लसा शोधवानो छे। तो आ बने संख्या ने अपने शूँ करवा अविभाज्य संख्याओं गुणाकारना स्वरूप में लखवा। हम बार एट्ले चार तारी बार थे, परंतु अँ चार विभाज्य है एट्ले अविभाज्य संख्या स्वरूप में लखव पड़े। तो चार ने अपने लखी सकी बे गुणिया बे, तौर एट गुणिया बे गुणिया तौर एट गुणिया बे गुणिया तौर ए बार अविभाज्य संख्याओं गुणाकार स्वरूप थे। यीते अपने अठार ने अविभाज्य संख्याओं गुणाकारना स्वरूप में लखीए तो ये आप आ रीते लखी सकी बे गुणिया तौन गुणिया तौन। हवे आनो उपयोग करीने आपणे लसा शोधवानो। तो आमां शुं करवानुं, जे अवयव बन्ने संख्यामां आवे तेने फक्त एक ज वार लखवानो। तो अहीं तमे जोशो आ जे बे छे ए बन्ने संख्यामां आवे छे, तो एनो आपणे लसा शोधीए तो तेमां फक्त एक ज वार लखवानो। आ बन्नेनो लसा आवशे, लसा बे एक वार लखी दीधुं। हवे पछी आपणे बीजो अवयव जोशो तो तौन पण बन्ने संख्यामां आवे छे, तो तौन ने पण आपणे एक ज वार लखीए। हवे जे पण संख्या बची एने आपणे लखी नाखवानुं गुणाकारमां। हवे कई कई संख्याओ बची, तो अहीं तमे जोशो बे अने तौन बची छे, तो आने आपणे आ रीते लखी शकीए गुणिया बे गुणिया तौन। एटले आ संख्यानो लसा थशे तौन दू छ दू बार तारी छत्रीस, એટલે 12 અને 18 નો લસાઅ કેટલો આવશે 36। આ રીતે મિત્રો આપણે અવિભાજ્ય સંખ્યાઓની મદદથી લસાઅ શોધી શકીએ। એમાં શું કરવાનું, ફરી કહું છું, જે સંખ્યાઓ બંને સંખ્યામાં આવે તેને ફક્ત એક જ વાર લખવાની અને બીજી બધી જે બચી એને પછી ફરી પાછી ગુણાકારના સ્વરૂપમાં લખી દેવાનું। હવે મિત્રો આ જ રીતથી આપણે ત્રણ સંખ્યાઓનો લસાઅ શોધીએ અને થોડીક અલગ રીતે શોધીએ, જેથી કરીને તમને કોન્સેપ્ટ વધારે સારી રીતે સમજમાં આવે। ત્રણ સંખ્યાઓ લઈએ આપણે, એક લઈએ 12, पहली संख्या लईए 10, बीजी लईए 15 अने तीजी लईए 20। सौ प्रथम आने अविभाज्य संख्याओना गुणाकारना स्वरूप में लखीए, तो बे गुणिया पांच एट्ले 10 थशे, तौन गुणिया पांच एट्ले 15 थशे, अने बे गुणिया बे गुणिया पांच एट्ले 20 थशे। હવે શું કરવાનું, આમાં જે મોટી સંખ્યા હોય ને એના બધા અવયવને ગુણાકારના સ્વરૂપમાં પહેલાં લખી દેવાનું, એના બધા અવયવ એટલે શું આવશે, બે ગુણ્યા બે ગુણ્યા પાંચ આના લસાઅમાં, બરાબર। હવે બીજી સંખ્યા જોવાની, તો આપણે જોઈએ 15, 15માં કેટલા છે, 3 ગુણ્યા 5। હવે એ 3 ગુણ્યા 5માંનો 5 છે એ 20માં આવી જાય છે, તો એને લખવાની જરૂર નહીં, જે બચ્યું એ લખી નાખવાનું। કયું બચ્યું છે, 3, તો ગુણ્યા 3। એ જ રીતે 10માં જોવાનું, તો 10માં શું આવશે, બે અને પાંચ। હવે બે અને પાંચમાંનો બે પણ 20માં આવી જાય છે અને પાંચ પણ 20માં આવી જાય છે, એટલે બંને લખવાની જરૂર નથી। આનો મતલબ કે 10, 15 અને 20નો લસાઅ કેટલો આવશે, બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ, આનો ગુણાકાર કરીશું તો આવશે 60। ઓકે, એટલે 10, 15 અને 20નો લસાઅ કેટલો આવશે, 60 આવશે। હવે મિત્રો અવિભાજ્ય અવયવની રીતથી આપણે જ્યારે લસાઅ શોધવાનો હોય ને ત્યારે કોઈક વાર થોડા અલગ રીતના દાખલા આવતા હોય છે, એનું એક આપણે એક્ઝામ્પલ લઈએ। કોઈક વાર આવું પણ આવે છે, બે સંખ્યાઓ આપણને આ રીતની આપેલી છે, બેનો ઘન પાંચનો વર્ગ ગુણ્યા 7નો 4 ઘાત, અને બીજી સંખ્યા આપેલી હોય છે 2નો 4 ઘાત ગુણ્યા 5 ગુણ્યા 7નો વર્ગ। હવે આ બે સંખ્યાનો લસાઅ શોધવાનો હોય છે, તો આપણે શું જોયું, લસાઅમાં બધા જ અવયવ આવી જાય। તો હવે આપણે પહેલાં બધા જ અવયવ લેવાના અને જેનો મોટો ઘાટ જે સંખ્યામાં હોય તે લઈ લેવાનો। હવે બધા અવયવમાં પહેલો અવયવ કયો છે, 2,
तो बेनो घन है और बेनो चार घट है, एम सौथी मोटो क्यों है बेनो चार घट, तो बेनो चार घट आप लेवा केम के बेनो घन बेना चार घट में आ जाए। हवे बीजी संख्या कई है पांच, अहीं शू है पांच ना वर्ग है अँ पांच है, एम मोटू कयु कहें पांच ना वर्ग, तो गुणिया पांच ना वर्ग लीए कारण के पांच ना वर्ग में पांच आ जाए। तीजी संख्या कई है सात ना चार घाट और बीजो अँ से सात ना वर्ग। हवे आम मोटू घाट को सात ना चार घाट एम घाट मोटो कहवा एट आप अँ ले सात ना चार घाट केम के सात ना चार घाट में सात ना बे घाट एट सात ना वर्ग आ जाए। तो आ बे संख्याओं लसाओ आवशे बे ना चार घाट गुणिया पांच ना बे घाट गुणिया सात ना चार घाट। હવે આ જ સ્વરૂપમાં લસાઅ આપેલો હોય છે, આમાં ગણતરી કરીને આખો જે વેલ્યુ નહીં આપેલી હોય આ જ સ્વરૂપમાં લસાઅ આપેલો હોય છે। તો મિત્રો આ થયું અવિભાજ્ય અવયવની રીત। હવે આપણે બીજી રીત જોઈએ ભાગાકારની રીત, જે તમે સ્કૂલમાં શીખ્યા હતા એની મદદથી આપણે લસાઅ કઈ રીતે શોધાય એ આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ। આપણે ત્રણ સંખ્યાઓ લઈએ પંદર વીસ અને ત્રીસ, આ ત્રણ સંખ્યાઓનો લસાઅ આપણે શોધવાનો છે। तो सौ प्रथम जुवानु आ त्रण संख्याओं में कोई संख्या बे वड़े भगाय छे तो आप आ बड़ी संख्या ने बे वड़े पहला भगवानु, वीस और तीस ने बे वड़े भगा छे, पंदर ने नहीं भगाय तो पंदर जेवा जेवा लखी नाखवाना, वीस ने बे वड़े भागीशू तो दस आवशे दस दू वीस, तीस ने भागीशू तो पंदर आवशे पंदर दू तीस। हवे आमांथी दस ने पाछा बे वड़े भगाय छे पाँच दू दस और बाकी संख्या ने नहीं भगाय तो जेम छे एम लखी नाखवानु। हवे कोई संख्या ने बे वड़े नहीं भगाय, જ્યારે પંદરને ત્રણ વડે ભગા છે તો આપણે ત્રણ વડે ભાગીએ, ત્રણ પચામ પંદર પાંચ અને ત્રણ પચામ પંદર, જેને નહીં ભગાય તેને જેમ છે તેમ બેઠી સંખ્યા લખી નાખવાની। હવે પાંચને આપણે પાંચ વડે ભાગીશું તો શું આવશે એક એક અને એક, આ રીતે ભાગાકાર કરતા જવાનું જ્યાં સુધી છેલ્લે એક નહીં આવે ત્યાં સુધી ભાગાકાર કરવાનો। હવે આનો લસાઅ કેટલો, તો આમાં પહેલી જે કોલમ છે એમાં જે બધી સંખ્યા આવી એ બધી જે અવિભાજ્ય સંખ્યાઓ આવી એનો ગુણાકાર કરીશું એટલે આપણને લસાઅ મળશે। એટલે આ બધી સંખ્યાઓનો લસાઅ કેટલો આવશે, થશે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, આનો ગુણાકાર કરીશું તો આવશે સાઠ। ઓકે, એનો મતલબ કે પંદર વીસ અને ત્રીસનો લસાઅ કેટલો આવશે સાઠ। આ થઈ ભાગાકારની રીત। હવે મિત્રો જ્યારે એક્ઝામ્પલમાં આ રીતે સોલ્વ કરવાની જરૂર પડે તો જ સોલ્વ કરવાનું, કેમ કે આ રીતે તમે ગણતરી કરશો તો વધારે ટાઈમ લાગશે। જ્યારે તમે ડાયરેક્ટ મેં તમને જે બેઝિક કોન્સેપ્ટમાં મેથડ સમજાવી હતી એની મદદથી અથવા તો તમારી ઓપ્શન ઘણી વાર શું આપેલો હોય ઓપ્શનની મદદથી ડાયરેક્ટ પ્રશ્નનો આન્સર મળી જતો હોય તો એ રીતે જો આન્સર આવી જતો હોય તો એ રીતે સોલ્વ કરી નાખવાનો, અથવા કોઈ ટ્રીકથી આવી જતો હોય તો એ ટ્રીકથી, જો આ મેથડનો ઉપયોગ કરવા પડે તો જ કરવાનો, કારણ કે ઘણી મોટાભાગના દાખલા આ મેથડનો ઉપયોગ કરવા વગર જ સોલ્વ થઈ જતા હોય છે। આપણે જોઈએ કઈ રીતે સોલ્વ થાય એ, બરાબર। હવે આપણે લસાઅના અગાઉની પરીક્ષામાં પૂછાયેલા તથા તેના જેવા પ્રશ્નો સોલ્વ કરીએ। સૌ પ્રથમ આપણે થોડા ઇઝી પ્રશ્નો સોલ્વ કરીશું અને ત્યાર બાય સ્ટેપ હાર્ડ પ્રશ્નો સોલ્વ કરીશું। પ્રથમ પ્રશ્ન છે આપણી પાસે, ચાર અને દસ વડે નિશેષ ભાગી શકાય તેવી નાનામાં નાની સંખ્યા કઈ છે। હવે ચાર અને દસ વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યા કઈ, તો ચાર અને દસનો જે લસાઅ હોય તેના આપણે ચાર અને દસ વડે ભાગી શકાય અને બીજું એના લસાઅના ગુણાકવાળી બધી જ સંખ્યાઓ, પણ અહીં નાનામાં નાનું કીધેલું છે, નાનામાં નાનું એટલે ચાર અને દસનો લસાઅ જ આવશે, કારણ કે ચાર અને દસ વડે નિશેષ ભાગી શકાય એટલે ચાર અને દસ બંનેનો અવયવી હોવો જોઈએ, અને નાનામાં નાનો એટલે કે નાનામાં નાનો અવયવી, નાનામાં નાનો અવયવી એટલે નાનામાં નાનો એટલે લઘુત્તમ, એટલે કે લઘુત્તમ સામાન્ય અવયવી એટલે કે લસાઅ। એટલે જો કોઈ પણ તમને સંખ્યા આપેલી હોય અને એને નિશેષ ભાગી શકાય એવી નાનામાં નાની કઈ સંખ્યા, એનો મતલબ કે એનો લસાઅ થાય। હવે આ પ્રશ્ન પણ તમારે ગણવાની જરૂર નહીં પડશે, કેમ તે જોઈએ। હવે અહીં આપણને કીધેલું કે ચાર વડે ચાર અને દસ વડે નિશેષ ભાગી શકાય, બરાબર। હવે જેને દસ વડે ભાગી શકાય એવી સંખ્યામાં છેલ્લે શું આવે, શૂન્ય આવે, બરાબર। હવે આ જે ચાર ઓપ્શન આપેલા એમાં એક જ ઓપ્શન એવું છે કે જેમાં છેલ્લે શૂન્ય છે, એનો મતલબ શું, આ પ્રશ્નનો જવાબ આવશે એ જ જે સંખ્યા છે કઈ, વીસ, ઓપ્શન બી વીસ એ આ પ્રશ્નનો સાચો જવાબ છે, કારણ કે બીજી સંખ્યામાં છેલ્લે શૂન્ય નથી એટલે કે એને આપણે દસ વડે ભાગી ન શકીએ, દસ વડે ન ભાગી શકીએ તો એનો લસાઅ એ સંખ્યા ન હોઈ શકે, બરાબર। હવે એનો આપણે લસાઅ શોધીને પણ ચેક કરીએ, ચાર અને દસ આપેલું છે, મોટી સંખ્યા કઈ આપણે દસ લઈએ। હવે દસમાં બે પચામ દસ થાય અને ચાર એટલે બે ગુણ્યા બે, હવે ચારમાંનો એક બે દસમાં આવી જાય પણ એક નથી આવતો એટલે આપણે દસ ગુણ્યા બે કરીએ તો એનો લસાઅ મળશે
जे आवे से वीस, એટલે ચાર અને દસા, દસનો લસા વીસ આવશે. જો મિત્રો આ પ્રશ્ન આપણે ગણ્યા વગર સોલ્વ કરી દીધો, બરાબર. શરૂઆતમાં આપણે ગણ્યા વગર ડાયરેક્ટ ઓપ્શન પરથી જ ગણી નાખ્યો. હવે આ પ્રશ્ન ઇઝી છે, પણ આવા હાર્ડ પ્રશ્નો પણ આ જ રીતે સોલ્વ થઈ શકશે. આપણે જોઈએ આગળ કઈ રીતે સોલ્વ થઈએ. હવે બીજો પ્રશ્ન છે, પાંચથી મોટી એવી નાનામાં નાની ઘન સંખ્યા ખાલી જગ્યા છે જેને વીસ ત્રીસ ચાલીસ વડે ભાગતા શેષ પાંચ રહે. હવે કીધેલું છે વીસ ત્રીસ ચાલીસ વડે ભાગતા શેષ પાંચ રહે. હવે વીસ ત્રીસ ચાલીસ વડે ભાગતા શેષ શૂન્ય રહે એવી સંખ્યા કઈ, તો એનો લસા અથવા એના ગુણાકવાળી સંખ્યા. પણ નાનામાં નાની કીધેલું અહીં શું છે, નાનામાં નાની એટલે કે લસા આપણે લેવાનો. એટલે વીસ ત્રીસ અને ચાલીસનો લસા જે એવી નાનામાં નાની સંખ્યા છે જેને આપણે વીસ ત્રીસ અને ચાલીસ વડે ભાગીએ શેષ કેટલી રહી, શૂન્ય રહી. પણ અહીં કીધેલું છે શેષ પાંચ રહેવી જોઈએ. એનો મતલબ કે આપણે લસાઓમાં જો પાંચ ઉમેરી દઈએ તો આપણને એવી સંખ્યા મળશે કે જેને આપણે વીસ ત્રીસ અને ચાલીસ વડે ભાગ્યા શેષ કેટલી રહી, પાંચ. એટલે આ પ્રશ્નનો જવાબ શું આવશે, આનો જે લસા આવે એ લસા વત્તા પાંચ આવશે. તો આના માટે આપણને લસાઓની જરૂર પડશે, તો આ સંખ્યાઓનો આપણે લસા જોઈએ. હવે આમાં મોટી સંખ્યા પહેલાં લખી દઈએ. હવે ચાલીસમાં વીસ આવી જાય છે એટલે વીસની તો જરૂર નહીં પડશે, વીસ દુ ચાલીસ. હવે ત્રીસ જો, ત્રીસ એટલે દસ ગુણ્યા ત્રણ, એ દસ ગુણ્યા ત્રણમાં દસ ચાલીસમાં આવી જાય પણ ત્રણ નહીં આવે, એટલે આપણે ચાલીસને ત્રણ વડે ગુણી દઈએ અને આપણને જે સંખ્યા મળે એનો લસા થશે. એટલે ચાર તારી બાર એકસો વીસ, એકસો વીસ એટલે વીસ ત્રીસ અને ચાલીસનો લસા. એમાં પાંચ ઉમેરીએ એટલે શું આવશે, એકસો પચીસ. એટલે એકસો પચીસ એ એવી નાનામાં નાની સંખ્યા છે જેને વીસ ત્રીસ અને ચાલીસ વડે ભાગતા શેષ પાંચ રહે, પણ પાંચ કરતાં મોટી. હવે અહીં એ પણ ધ્યાન રાખવાનું, પાંચ કરતાં મોટી કેમ કીધેલું. જો આપણે પાંચ લઈએ તો શું થાય, ધારો કે આપણે સંખ્યા પાંચ લીધી તો શું થાય જોઈએ. પાંચને આપણે વીસ વડે ભાગીએ તો વીસ ગુણ્યા ઝીરો કેટલા આવે, વીસ ગુણ્યા ઝીરો ઝીરો, એટલે શેષ પાંચ આવે. એટલા માટે મિત્રો અહીં પાંચથી મોટી એવું કીધેલું છે. તો હવે આ પ્રશ્નનો સાચો જવાબ શું આવશે, ઓપ્શન બી એકસો પચીસ. હવે બીજો પ્રશ્ન જોઈએ, ઓગણસાઠમાં ઓછામાં ઓછા કેટલા ઉમેરીએ તો તેને ત્રણ અને સાત વડે નિશેષ ભાગી શકાય. હવે ત્રણ અને સાત વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યા કઈ, તો એક તેનો લસા અને બીજું લસાઓના ગુણાકવાળી બધી જ સંખ્યા. હવે સાત અને ત્રણનો લસા કેટલા આવશે, તો સાત બી અવિભાજ્ય સંખ્યા છે અને ત્રણ બી અવિભાજ્ય સંખ્યા છે, એટલે બંનેનો ગુણાકાર કરીએ અને જે સંખ્યા આવે એ સાત અને ત્રણનો લસા. અને સાત અને ત્રણ વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યા કઈ, તેનો લસા અને એના ગુણાકવાળી સંખ્યા, એટલે એકવીસ. અને બીજી સંખ્યા કઈ આવશે, બેતાલીસ. ત્રીજી આવશે ત્રેસઠ, પછી આવશે ચોર્યાસી. હવે આમાં આપણને કીધેલું છે કે ચોર્યાસીમાં ઓછામાં ઓછા કેટલા ઉમેરીએ, ઓછામાં ઓછા કેટલા, એનો મતલબ સોરી ઓગણસાઠમાં ઓછામાં ઓછા કેટલા ઉમેરીએ, એટલે આપણે ઓગણસાઠની નજીકની સંખ્યા જોવાની કે જેને આપણે સાત અને ત્રણ વડે નિશેષ ભાગી શકીએ. આ બધી સંખ્યાઓ છે એને આપણે સાત અને ત્રણ વડે નિશેષ ભાગી શકીએ, પણ એમાં ઓગણસાઠની સૌથી નજીકની સંખ્યા કઈ છે, તો ત્રેસઠ, બરાબર. આપણને ઓછામાં ઓછી કેટલી સંખ્યા કરેલી, એટલે આપણે ઓગણસાઠની નજીકની જોવાની. હવે ઓગણસાઠમાં આપણે કેટલા ઉમેરીએ તો ત્રેસઠ આવે, તો ઓગણસાઠ વત્તા ચાર કરીએ તો આપણને મળશે ત્રેસઠ. એનો મતલબ કે ઓગણસાઠમાં ઓછામાં ઓછા આપણે ચાર ઉમેરીએ તો તેને સાત અને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. એટલે આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, ચાર. હવે બીજો પ્રશ્ન જોઈએ, એવી લઘુત્તમ સંખ્યા શોધો જેને પાંચ છ સાત અને આઠ વડે ભાગતા શેષ ત્રણ આવે તથા નવ વડે ભાગતા શેષ શૂન્ય આવે. હવે જો મિત્રો આ પ્રશ્ન તમે જોશો ને તો થોડો ડિફિકલ્ટ લાગશે અને ટાઈમ લાગે ગણવામાં એવો લાગશે, પરંતુ ખરેખર આ પ્રશ્નને ગણવાની જરૂર નહીં, તમે ગણવા આગળ પાંચથી દસ સેકન્ડમાં જ એનો જવાબ આપી શકશો. કઈ રીતે જોઈએ તો અહીં ખાસ ધ્યાન આપશો, આપણને શું કહેલું છે, નવ વડે ભાગતા શેષ શૂન્ય આવે, બરાબર. હવે નવ વડે ભાગતા શેષ શૂન્ય આવે તો કઈ સંખ્યાને આપણે નવ વડે ભાગી શકીએ, તો જે સંખ્યાના બધા અંકોના સરવાળાને, જો આપણે સંખ્યાના બધા અંકોના સરવાળાને નવ વડે ભાગી શકીએ તો તે સંખ્યાને આપણે નવ વડે ભાગી શકીએ. તો આપણે ચેક કરીએ, આ ચારે ચાર સંખ્યા છે, ઓપ્શનમાં ચાર સંખ્યા આપેલી, એમાં કઈ સંખ્યા છે જેને આપણે નવ વડે ભાગી શકીએ. ઓપ્શન એમાં શું છે, એક હજાર સાત છસો ત્યાંસી, એના બધા અંકોનો સરવાળો કરીશું તો અઢાર આવશે. એનો મતલબ કે આને આપણે નવ વડે ભાગી શકીએ એટલે એ આન્સર આવી શકે. બીજા ચેક કરીએ, બીજું ઓપ્શનમાં શું છે, આમાં બધા ઓપ્શનનો સરવાળો કરશું બધા અંકોનો આ સંખ્યાના, તો વીસ આવશે.
वीस एटले वीस ने नौ वडे न भागी सकी एटले आ संख्या ने पण आपणे नौ वडे न भागी सकी एटले आटा आंसर आवशे ज नहीं। हवे आमां जोईए आमां केटला आवशे, बार आवशे बधा अंकोनो सरवाळो। बार ने आपणे नौ वडे भागी सकीए न भागी सकीए एटले आने पण आपणे नौ वडे न भागी सकीए एटले आपणो आंसर नहीं आवशे। तीजुं छे 5663 तो एनो सरवाळो केटलो थाय बधा अंकोनो 17 थाय एने आपणे नौ वडे न भागी सकीए एटले आने पण न भागी सकीए એટલે આપણ નહીં આવશે એટલે આનો આન્સર શું આવે 1683 ઓપ્શન એ। જો મિત્ર આ પ્રશ્ન અગાઉની પરીક્ષામાં પૂછાયેલો છે અને આ જ ઓપ્શન હાટે પૂછાયેલો છે હવે આમાં ગણવાની જરૂર પડી ડાયરેક્ટ તમે આન્સર આપી દીધો ને હવે કોઈક વાર શું હોય તમને એવા બે ઓપ્શન આપેલા હોય જેને આપણે નવ વડે ભાગી શકીએ હવે મોટાભાગના કિસ્સામાં ન હોય જો એક્ઝામમાં વધારે ટાઈમ હોય તો જ એવું આપેલું હોય તો આને મેથડથી સોલ્વ કરવો પડે। હવે એના માટે પણ આપણે મેથડ પણ જોઈ લઈએ કે આને જો તમારે સોલ્વ કરવો પડે તો કઈ રીતે સોલ્વ કરવાનો। બે સંખ્યા જેવી હોય, ધારો કે આ એક સંખ્યા જેવી બીજી બી કોઈ સંખ્યા પેલી હોય નવ વડે ભાગી શકાય તેવી, તો આપણે આન્સર કઈ રીતે લાવવાનો તે આપણે જોઈએ। તો પહેલાં પ્રશ્ન સમજીએ, એવી લઘુત્તમ સંખ્યા શોધો જેને 5, 6, 7 અને 8 વડે ભાગતા શેષ 3 આવે। હવે 5, 6, 7 અને 8 વડે ભાગતા શેષ 0 આવે એવી લઘુત્તમ સંખ્યા એટલે એનો લસાઅ, અને શેષ 3 આવે એટલે એના લસાઅમાં 3 ઉમેરીએ તો આપણને એ સંખ્યા મળી જાય કે જેને આપણે 5, 6, 7 અને 8 વડે ભાગતા શેષ 3 આવે। તો સૌપ્રથમ આપણે 5, 6, 7 અને 8નો લસાઅ લઈએ। 8 મોટામાં મોટી સંખ્યા છે, હવે 7 જોઈએ, 7 8માં નથી આવતું એટલે 7 વડે ગુણ્યા અને હવે 6 છે એટલે 6 એટલે 2 × 3, હવે 2 × 3માંનું 2 8માં આવી જાય પણ 3 નથી આવતું તો આને ગુણ્યા 3 કરી દઈએ। 5 છે એ પણ આમાં નહીં આવતું તો ગુણ્યા 5 કરીએ, આનો ગુણાકાર જે કરીએ એ 5, 6, 7 અને 8નો લસાઅ આવશે। હવે ગુણાકાર કરવામાં પણ થોડુંક ટ્રીક યુઝ કરવાની, જો આપણે 5 અને જે સંખ્યાને 2 વડે ભાગી શકાય એવી સંખ્યાનો ગુણાકાર કરીએ તો શું આવે, 1 0 આવે, તો ગણતરી કરવામાં સરળતા રહી। 8 × 5 કેટલા થાય 40, 7 × 3 કેટલા થાય 21, 21 × 40 કરશો તો કેટલા આવશે 840, એટલે 840 એ આનો લસાઅ થાય। હવે 840 વત્તા 3 કરીએ તો આપણને એવી સંખ્યા મળશે કે જેને આપણે 5, 6, 7 અને 8 વડે ભાગીએ તો શેષ 3 આવે, એટલે કેટલી સંખ્યા આવશે 843। હવે જોવાનું 843ને આપણે 9 વડે ભાગીએ તો શેષ 0 આવે એટલે કે એને 9 વડે ભાગી શકીએ, તેના માટે એના અંકોનો સરવાળો કરીએ કેટલો આવશે 15 આવશે, એનો મતલબ કે આને આપણે 9 વડે ન ભાગી શકીએ એટલે કે એ આન્સર નથી આપણો। તો હવે બીજી સંખ્યા જોવાની, હવે 840 અને 840ના ગુણાકવાળી બધી જ સંખ્યાઓ એવી આવશે કે જેને 5, 6, 7 અને 8 વડે ભાગીએ તો શેષ 0 આવે અને એમાં 3 ઉમેરીએ તો શેષ કેટલી આવે વડે 3 વડે, તો આના ગુણાકવાળી સંખ્યા એટલે એને આપણે 840 × 2 વત્તા 3 કરીએ તો 1 આવશે, પછી × 3 કરીએ તો, × 4 કરીએ તો, આ રીતે બધી સંખ્યાઓ આવશે। પણ આને બી એક આપણે મેથડથી સોલ્વ કરીએ જેથી કરીને આપણે સરળતાથી આન્સર લાવી શકીએ। તો 840 × k, જ્યાં k શું છે કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા, તો આપણને એવી સંખ્યા મળશે જેને આપણે 5, 6, 7 અને 8 વડે ભાગીએ તો શેષ કેટલી આવે 0 આવે, અને વત્તા 3 કરીએ તો શેષ કેટલી આવે 3 આવે। હવે આમાં આપણે એવો k શોધવાનો કે જેનથી એને આપણે 9 વડે ભાગીએ તો શેષ કેટલી આવે 0 આવે, તો એના માટે આપણે જોવાનું 840ને આપણે 9 વડે ભાગી શકીએ ન ભાગી શકીએ, કેમ કે 8 × 4 કેટલા થાય 12 અને 12ને 9 વડે નહીં ભાગી શકીએ। તો આપણે એવી સંખ્યા જોવાની 840ની નજીકની એવી સંખ્યા જોવાની કે જેને આપણે 9 વડે ભાગી શકીએ। તો જો મિત્રો 837 છે એને તમે 9 વડે ભાગી શકો, ભાગી શકો કેમ, તો 7 × 3 10 × 8 18 થાય, 18ને તમે 9 વડે ભાગી શકો, તો આપણે 840ને 837 વત્તા 3 લખી શકીએ, લખી શકીએ બરાબર, ઇન્ટુ કે વત્તા 3, એટલે આપણે આને આ સ્વરૂપમાં લખી શકીએ 840 કે વત્તા 3ને આપણે 837 વત્તા 3 ઇન્ટુ કે વત્તા 3 લખી શકીએ, આના ઇઝ ઇક્વલ ટુ શું થશે 837 કે વત્તા 3 કે વત્તા 3 થશે। આમાંથી આપણે 837ને 9 વડે ભાગી શકીએ એનો મતલબ 837 કેને પણ આપણે 9 વડે ભાગી શકીએ। હવે આપણે કેની એવી વેલ્યુ શોધવાની કે જેનથી કરીને આપણે 3 કે વત્તા 3ને 9 વડે ભાગી શકીએ। જો કે બરાબર 1 લઈએ તો શું થાય 3 વત્તા 3 6 થાય, 9 વડે ન ભાગી શકીએ, પણ કે ઇઝ ઇક્વલ ટુ 2 લઈએ તો 3 × 2 વત્તા 3 એટલે 6 વત્તા 3, એનો મતલબ કે આને આપણે 9 વડે ભાગી શકીએ, એટલે કે બરાબર આપણે જો 2 લઈએ તો 840 કે વત્તા 3ને આપણે 9 વડે ભાગી શકીએ, તો 800
840 के वट्टा 3 में आपणे के नी वेल्यू शू लीए बे लीए तो शू आवशे 840 गुणिया बे करीशुं तो केटला आवशे 1680 ने वट्टा 3 एटले आनो आंसर आवशे 1683 बराबर। तो आ प्रश्नों साचो जवाब शू आवे 1683 ऑप्शन ई जे आपणे शुरुआत में गणतरी कर्या वगर ज लाव्या हता बराबर। तो जो मित्रों અહીં તમે જોયું હશે અને ગણતરી કરવામાં ટાઈમ લાગ્યો બરાબર। હવે આના કરતાં તમે ઓપ્શનમાંથી ડાયરેક્ટ જ આનો આન્સર લાવી દો તો શું થાય, તમારો ગણતરીનો સમય બચી જાય અને એ સમય તમે બીજા પ્રશ્નમાં એટલો સમય તમે બીજા પ્રશ્નમાં વધારે આપી શકો। હવે આપણે બીજા પ્રશ્ન સોલ્વ કરીએ। અહીં આપણને આપેલું છે 3 ઘંટડીઓ અનુક્રમે 20, 25 અને 30 મિનિટના અંતરે વાગે છે। जो सवारे 5:30 वागे एक साथ वागी होय तो फरी केटला वागे एक साथ वागशे। अहीं आपणने 3 घंटडी आपेली छे अने एवुं कीधेलुं छे के 20, 25 अने 30 मिनिटना अंतरे वागे छे। हवे आ घंटडी एकवार वाग्या पछी फरी केटला समय पछी वागशे, तो 20 मिनिट वाळी घंटडी 20 ना अवयवी वाळी जे पण मिनिट हशे एटला मिनिटना अंतरे वागशे, एटले के 20, 40, 60 એ રીતે કોઈ પણ મિનિટ આવશે એ મિનિટના અંતરે વાગશે। જ્યારે 25 મિનિટના અંતરે જે ઘંટડી વાગે એ 25ના અવયવી વાળી કોઈ પણ મિનિટ હશે એટલા મિનિટના અંતરે વાગશે, એટલે કે 25, 50, 75 એ રીતે, અને 30 મિનિટવાળી જે છે ઘંટડી એ 30, 60, 90 એટલા મિનિટના અંતરે વાગશે। હવે આ બધી ઘંટડીઓ એકવાર વાગ્યા પછી તરત કેટલા મિનિટના અંતરે વાગશે, તો આ જે 3 મિન સંખ્યાઓ છે 20, 25 અને 30 એનો જે અવયવી હશે સરખો અવયવી એટલે સમાન અવયવી હશે એટલા મિનિટના અંતરે એ બધી સંખ્યાઓ ફરી પાછી વાગશે, અને 5 અને 30 પછી એટલે કે આ 3 સંખ્યાઓનો જે સરખો એટલે કે લઘુત્તમ નાનામાં નાનો સમાન અવયવી એટલે કે લઘુત્તમ સમાન અવયવી હશે એટલા મિનિટ પછી આ ઘંટડીઓ એક સાથે વાગશે, એટલે કે આ 3 સંખ્યાઓના લસાઅ જેટલો આવશે બરાબર, લસાઅ આવશે જેટલો એટલા મિનિટ પછી આ 3 ઘંટડીઓ એક સાથે વાગશે। 5:30 વાગે વાગી ફરી પાછી આ 3ના લસાઅ આવશે એટલી મિનિટ પછી આ ઘંટડીઓ ફરી પાછી વાગશે। આના માટે આપણે 20, 25 અને 30નો લસાઅ જોઈએ। તો પહેલાં મોટી સંખ્યા લઈ લઈએ 30, હવે 25 એટલે 5 × 5 એમાંનો 1/5 30માં આવી જાય, કેમ કે 30 એટલે 5×6 30, એક આવી ગયો, હવે એકને આપણે અહીંયા ગુણી દઈએ એટલે બંને 5 થઈ ગયા। હવે 20માં જોજો, 20 એટલે 10×2, 10 20માંથી 10 30માં આવી જાય પણ 2 નથી આવતો એટલે ગુણ્યા 2 કરીએ। હવે 5×10×30 એટલે 300, એટલે આ ઘંટડીઓ એકવાર વાગ્યા પછી ફરી પાછી 300 મિનિટ પછી વાગશે। હવે 300 મિનિટ એટલે કેટલા કલાક, તો 1 કલાક એટલે 60 મિનિટ, એટલે આપણે 300/60 કરીએ એટલે 6×30, એનો મતલબ કે આ ઘંટડીઓ એકવાર વાગ્યા પછી ફરી પાછી 5 કલાક પછી વાગશે, એટલે 5:30 આ ઘંટડી વાગી હતી સવારે, તો ફરી પાછી એના 5 કલાક પછી એટલે કે 10:30 આ ઘંટડીઓ ફરી પાછી વાગશે, એટલે આ ઘંટડીઓ ફરી પાછી ક્યારે વાગશે, સવારે 10:30 કલાકે, એટલે આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, સવારે 10:30 કલાકે। બીજો પ્રશ્ન જોઈએ। 4, 6, 8 અને 12 થી નિશેષ ભાગી શકાય તેવી 3 અંકોની નાનામાં નાની સંખ્યા કઈ છે? હવે આપણે જોવાનું 4, 6, 8 અને 12 થી નિશેષ ભાગી શકાય તેવી સંખ્યા, હવે તેવી સંખ્યા એટલે આનો લસાઅ અને એના લસાઅના ગુણાકવાળી બધી જ સંખ્યાઓ જેને આપણે 4, 6, 8 અને 12 થી નિશેષ ભાગી શકીએ। હવે 3 અંકોની કીધેલી છે તો એના માટે સૌપ્રથમ આપણે લસાઅ જોઈ લઈએ, કારણ કે લસાઅના ગુણાકવાળી સંખ્યાને જ આપણે 4, 6 અને 8 થી નિશેષ ભાગી શકીએ। સંખ્યા કઈ કઈ છે? 4, 6, 8 અને 12। હવે મોટી સંખ્યા લઈ લઈએ 12। હવે જુઓ 4 અને 6 બંને 12માં આવી જાય, 4×12 અને 6×2×12, કેમ કે 12 એ 4 અને 6 બંનેનો અવયવી છે એટલે આની તો જરૂર પડશે જ નહીં આના અવયવની। તો હવે 8 એટલે 4×2, એમાંનો 4 12માં આવી જાય, 2 નહીં આવે એટલે 12ને 2 વડે ગુણીએ કેટલા આવશે 24, એટલે આ સંખ્યાનો લસાઅ શું આવશે 24। એનો મતલબ કે 4, 6, 8 અને 12 થી નિશેષ ભાગી શકાય તેવી સંખ્યા નાનામાં નાની સંખ્યા કઈ 24, અને બીજી બધી સંખ્યા કઈ 24ના ગુણાકવાળી। હવે મિત્રો હું જે એક વસ્તુ સમજાવું એ ખાસ ધ્યાન આપશો,
હવે 24 ને આપણે 408 ને બાઠી નિશેષ ભાગી શકીએ અને એના ગુણાકવાળી સંખ્યાને નિશેષ ભાગી શકીએ એટલે 24 પછીની બીજી સંખ્યા કઈ આવશે તો 24 વત્તા 24 કરીએ તો 48 આવે ત્રીજી સંખ્યા કઈ આવશે તો વત્તા 24 કરીએ તો 72 આવશે બરોબર એટલે આ બધી સંખ્યાને આપણે 24 વડે નિશેષ ભાગી શકાય આપ એનો મતલબ કે કોઈ પણ સળંગ આપણે 1 થી 24 અથવા 1 થી 25 સંખ્યા લઈએ તો તેમાં એક સંખ્યા તો એવી આવે જ કે જેને આપણે 24 વડે નિશેષ ભાગી શકાય હવે ત્રણ અંકોની નાનામાં નાની સંખ્યા કઈ છે 100 છે હવે 100 માં આપણે 24 કે ચાલી 25 ઉમેરીએ તો કેટલા આવે 125 હવે 100 થી 125 માં એક સંખ્યા તો એવી આવશે જ કે જેને આપણે 24 વડે નિશેષ ભાગી શકાય કેમ તો 24 વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યા કઈ આવે 24 ના ગુણાકવાળી આવે છે 24 ના ગુણાકવાળી એટલે આપણે કોઈ પણ સંખ્યાને 24 જે સંખ્યાને આપણે 24 વડે ભાગીએ ભાગી શકાય તેવી સંખ્યા મળે 24 ઉમેરીએ તો આપણને બીજી સંખ્યા મળે કે જેને 24 વડે ભાગી શકાય હવે જોયું કે આપણે 100 થી 125માં એક સંખ્યા તો આવી જ જાય છે હવે અહીં આપણને કેટલું નાનામાં નાની સંખ્યા એનો મતલબ કે જે સંખ્યા છે 125થી નાની હશે 125થી મોટી નહીં હોય એટલે ઓપ્શન સી અને ઓપ્શન ડી તો આન્સર આવશે જ નહીં બરોબર હવે એ અને બી બે આવી શકે હવે ઓપ્શન એમાં જોશો શું આપેલું 104 હવે 104 છે તો એમાં અંકોનો સરવાળો કેટલો થાય 4 વત્તા 1 5 થાય 5ને આપણે 3 વડે ન ભાગી શકીએ 3 વડે ન ભાગી શકીએ એટલે એનો મતલબ કે 6 વડે બી નહીં ભાગી શકીએ કેમ કે 6 એટલે 6 = 2 × 3 જો આપણે 3 વડે ભાગી શકીએ તો 6 વડે ભાગી શકીએ હવે આને 3 વડે ન ભાગી એટલે 104ને 6 વડે ન ભાગી શકીએ એનો મતલબ કે એ આપણો આન્સર નથી એટલે આનો આન્સર શું આવશે ઓપ્શન બી 120 અને બીજી રીતે જોઈએ તો આપણો લસાઅ કેટલો આવ્યો હતો 24 હવે 24ને આપણે 5 વડે ગુણીશું તો કેટલા આવશે 120 એટલે આ પ્રશ્નનો સાચો જવાબ આવશે ઓપ્શન બી 120 તો મિત્રો આ થયા લસાઅના કે જે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા હતા તેવા અને તેના જેવા પ્રશ્નો મિત્રો હવે પછીના વિડીયોમાં આપણે ગુસાઅના અગાઉની પરીક્ષામાં પૂછાયેલા અથવા તો તેના જેવા પ્રશ્નો સોલ્વ કરીશું અને એના પછીના વિડીયોમાં આપણે લસાઅ અને ગુસાઅ બંને સાથે આવે તેવા પ્રશ્નો સોલ્વ કરીશું આશા રાખીશું મિત્રો તમને આજે મેં જે પણ પ્રશ્નો લસાઅના સમજાવ્યા એ સારી રીતે સમજાઈ ગયા હશે ધન્યવાદ મિત્રો